સ્પર્શી નથી. એમને પ્રેમે ભરેલી વાદળી સ્પર્શી નથી. એમને મારા હૃદયની લાગણી સ્પર્શી નથી. તે ફૂલ વર્ષોથી કરે છે પ્રેમ ભીની આપલે. ફૂલ વર્ષોથી કરે છે પ્રેમ ભીની આપલે. તે છતાં તેને કશીએ માંગણી સ્પર્શી નથી. ને રોજ રોજ મારા મનની અંદર થાય છે આંદોલનો. રોજ મારા મનની અંદર થાય છે આંદોલનો. સત્ય સમજાવે મને કે છાવણી સ્પર્શી નથી. રોજ મારા મનની અંદર થાય છે આંદોલનો. સત્ય સમજાવે મને કે છાવણી સ્પર્શી નથી. ને એક ક્ષણ વરસાદ મારો સાથ ને બીજું ઘણું. એક ક્ષણ વરસાદ મારો સાથ ને બીજું ઘણું. એક ક્ષણ વરસાદ મારો સાથ ને બીજું ઘણું. કોણ જાણે કેમ તમને આ ઘડી સ્પર્શી નથી. એક ક્ષણ વરસાદ મારો સાથ ને બીજું ઘણું. કોણ જાણે કેમ તમને આ ઘડી સ્પર્શી નથી. ને એટલે આ વટ અને જુસ્સો છે મારી જાતમાં. એટલે આ વટ અને જુસ્સો છે મારી જાતમાં. એટલે આ વટ અને જુસ્સો છે મારી જાતમાં કે હક વિનાની એક પણ મેં પાવલી સ્પર્શી. એટલે આ વટ અને જુસ્સો છે મારી જાતમાં કે હક વિનાની એક પણ મેં પાવલી સ્પર્શી નથી. મેં તને સ્પર્શી છે એવી કાળજીથી જિંદગી. મેં તને સ્પર્શી છે એવી કાળજીથી જિંદગી. જેમ ચંદાએ કદી પણ ચાંદની સ્પર્શી નથી. જેમને પ્રેમે ભરેલી વાદળી સ્પર્શી નથી. તેમને મારા હૃદયની લાગણી સ્પર્શી નથી. ખાલી બે ત્રણ ઘડી વધારે મારા ગુરુજી અગ્રાવત સાહેબ બેઠા છે. એમના ચરણોમાં એમને મારી આગળ ગમી અર્પણ કરું છું. સાહેબ પૂજ્ય ભાઈશ્રીને પણ અર્પણ કરું છું. આશા છે એમને પણ ગમશે કે પ્રયત્નો એ નથી કે આ જગતથી પર થવાનું છે. પ્રયત્નો એ નથી કે આ જગતથી પર થવાનું છે. ફક્ત ખુદને પીછાણીને અહમથી પર થવાનું છે. અને ભલે ચાલે બધી બાજુ વસંતને દંભના થેલા. ભલે ચાલે બધી બાજુ વસંતને દંભના થેલા. રહી મેદાનમાં કાયમ રમતથી પર થવાનું છે. ને ખરું કહું તો કલા છે ભીતરે ઝળહળ થવા માટે. ખરું કહું તો કલા છે ભીતરે ઝળહળ થવા માટે. કલાકારે બહારી સૌ ચમકથી પર થવાનું છે. ખરું કહું તો કલા છે ભીતરે ઝળહળ થવા માટે. કલાકારે બહારી સૌ ચમકથી પર થવાનું છે. કે તમારી વાતનો પણ ભાર પડશે સર્વ જગ્યાએ. તમારી વાતનો પણ ભાર પડશે સર્વ જગ્યાએ. હું ભારે છું એવા ખોટા વચનથી પર થવાનું છે. તમારી વાતનો પણ ભાર પડશે સર્વ જગ્યાએ. હું ભારે છું એવા ખોટા વચનથી પર થવાનું છે. ન જાણે કેમ છે ભયભીત લોકો મોતના નામે. ન જાણે કેમ છે ભયભીત લોકો મોતના નામે. ભલા બસ એ જ તો સાધન ધરતી પર થવાનું છે. ન જાણે કેમ છે ભયભીત લોકો મોતના નામે. ભલા બસ એ જ તો સાધન ધરતી પર થવાનું છે. પ્રયત્નો એ નથી કે આ જગતથી પર થવાનું છે. ફક્ત ખુદને પીછાણીને અહમથી પર થવાનું. ખૂબ ખૂબ આભાર. અંતિમ કવિ મયુરભાઈ પવાર, સ્થાનિક કવિ.